नमस्कार दर्शक मित्रों, હું ધરા રાજગુરુ નર્મદા સમાચારમાં આપનું સ્વાગત કરું છું। સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર। સંભવિત કોરોનાની ચોથી લહેરને ધ્યાનમાં રાખી ભરત જિલ્લા 9 તાલુકામાં કોરોના વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરાયું। તમામ તાલુકામાં મળી કુલ 8000 થી વધુ ડોઝ મૂકવાનો લક્ષ્યાંક। ભરતના વિવિધ પીએચસી સીએચસી સહિતના સેન્ટરો ઉપર લોકોએ રસીનો ડોઝ લીધો। અંકેશ્વરના 5 પોલીસ મથક ખાતે ઝડપાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો। डीवाईएसपी અને મામલતદાર સહિતના અધિકારીઓની હાજરીમાં 1 લાખથી વધુની બોટલો ઉપર રોડ રોલર ફેરવાયું। 1 કરોડથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો। અંકેશ્વરના સજોદ ગામે આવેલ રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મ રોગો મટી જતા હોવાની માન્યતા। બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થવા ભગવાન શિવે કુંડની સ્થાપના હોવાની કથા। ભરૂચ જિલ્લાના તમામ પીએસસી સીએચસી સહિતના સેન્ટરો ખાતે સંભવિત કોરોનાની ચોથી લહેરને ધ્યાનમાં રાખી કોરોના વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું। રાજ્યમાં સંભવિત કોરોનાની ચોથી લહેરને ધ્યાનમાં રાખી ફરી કોરોના વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરાયું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા 9 તાલુકામાં વિવિધ પીએચસી સીએચસી સહિતના સેન્ટરો ઉપર કોરોના વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે। નવે 9 તાલુકામાં કોવેક્સિન કોવિશિલ્ડના બાકી રહી ગયેલ સેકન્ડ એન્ડ થર્ડ ડોઝ મૂકવામાં આવ્યા હતા। ભરૂચના ધોળીકુઈ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં મહિલાઓ સહિતના બાકી લોકો સેકન્ડ એન્ડ થર્ડ ડોઝ મૂકવામાં આવ્યા હતા। ભરૂચ જિલ્લામાં કોરોના વેક્સિનેશનની વાત કરીએ તો આમોદમાં 450, અંકલેશ્વરમાં 1700, ભરૂચમાં 2100, હાંસઠમાં 280 સહિત 9 તાલુકામાં 8000થી વધુ ડોઝ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા અને બાકી રહે ગયેલ લોકોને કોરોના વેક્સિનેશનના ડોઝ લેવા આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે। ભરૂચમાં કોવિડ વેક્સિનેશનનું આયોજન 6 પીએચસી તથા 3 અર્બન હેલ્થ સેન્ટર ખાતે કરવામાં આવેલ છે, જેમાં યુએચસી ધોળીકુઈ ખાતે આજે કોવિશિલ્ડ વેક્સિનેશન ટોટલ 60 તથા કોવેક્સિનના 5 લાભાર્થી આવેલ છે। સરકારે ફરીથી કોવિડ વેક્સિનેશન સ્ટાર્ટ કરેલ છે, જેના લીધે જે લાભાર્થી કોવિડ વેક્સિનેશનથી સેકન્ડ કે થર્ડ ડોઝ જેનો બાકી રહી ગયેલ હોય તે નજીકના પીએચસી તથા અર્બન હેલ્થ સેન્ટર પર જઈને પોતાનું કોવિડ વેક્સિનેશન સંપૂર્ણ કરે। અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ કડકિયા કોલેજ પાસે અવાપરુ જગ્યા ઉપર ડીવાયએસપી અને મામલતદાર સહિતના અધિકારીઓની હાજરીમાં 1.78 કરોડના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો। અંકલેશ્વર શહેરના 5 પોલીસ મથક, શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને તાલુકા પોલીસ મથક તેમજ જીઆઈડીસી સહિત પાનોલી પોલીસ મથક ખાતે વર્ષ દરમિયાન ઝડપાયેલ 1 લાખથી વધુની બોટલો ઝડપાઈ હતી, જે તમામ દારૂના જથ્થાનો નાશ કરવા નામદાર કોર્ટના આદેશ મુજબ આજરોજ ડીવાયએસપી ચિરાગ દેસાઈ, મામલતદાર કરણસિંહ રાજપૂત અને તમામ પોલીસ મથકના પીઆઈ પીએસઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં કડકિયા કોલેજ પાસે અવાવરૂ જગ્યા ઉપર કુલ 1.78 કરોડની વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવીને તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો। અંકલેશ્વર તાલુકાના 5 પોલીસ સ્ટેશન, અંકલેશ્વર એ ડિવિઝન, બી ડિવિઝન, અંકલેશ્વર રૂરલ, અંકલેશ્વર જીઆઈડીસી તથા પાનોલી પોલીસ સ્ટેશનનો છેલ્લા વર્ષમાં જે પણ પ્રોહિબિશનના કેસો કરવામાં આવ્યા તે મુદ્દામાલની કોર્ટમાંથી મંજૂરીઓ મેળવી મુદ્દામાલ નાશ કરવા માટે એસડીએમ અંકલેશ્વર મેડમને મોકલી આપવામાં આવેલ, આજની તારીખ નક્કી કરી કડકિયા કોલેજ પાસે 1,08,000 કરતાં પણ વધારે બોટલ્સ, જેની કુલ કિંમત 1,78,00,000થી પણ વધારે થાય છે, તે મુદ્દામાલ આજે નાશ કરવામાં આવનાર છે। અંકલેશ્વર તાલુકામાં આવેલ સજોદ ગામમાં પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર સ્થિત રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મ રોગોથી મુક્તિ મળતી હોવાની માન્યતા છે। અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર આવેલું છે, જે મહાદેવ મંદિરનું અનેરું મહત્વ વાયુ પુરાણ રેવાખંડ 168માં ભગવાન શિવજીએ વેદપતિ બ્રહ્માજીનું મસ્તક વિંધ્યું હતું, જે બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત થવા શિવજી ભ્રમણ પર નીકળ્યા હતા અને નર્મદા તટે સજોદ ગામમાં આવી પહોંચ્યા હોવાનું માનવામાં આવે છે। ભગવાન શિવે આ સ્થળે દેવો ગંધર્વોની હાજરીમાં એક કુંડની સ્થાપના કરી, જેમાં પવિત્ર નર્મદા નદીનું જળ લાવી કુંડને ભરવામાં આવ્યો હતો। દેવોએ શિવજીની પૂજા કરી સ્નાન કરાવ્યું હતું,
આ સ્થળે શિવજીએ દુર્જટીની સ્થાપના કરી અને દેવોને તેમજ તીર્થને આશીર્વાદ આપી અંતર ધ્યાન થયા હતા હોવાની પણ માન્યતા છે. ઉપરાંત કુંડની સ્થાપના બાદ રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મ રોગોથી મુક્તિ મળતી હોવાના માન્યતા છે. સાથે મુગલ વંશજ મોહમ્મદ ગઝનીએ આ મંદિર પર ચઢાઈ કરી હતી. તે સમયે ઝેરી બુમરાના ઝુંડ નીકળતા મોગલોએ ભાગવું પડ્યું હતું. જે પણ હાથ લાગ્યું તેની લૂંટ ચલાવી નાસી જ ગયા હતા. મોહમ્મદ ગઝનીએ શિવલિંગ અને નદી પર તલવારના ઘા કર્યા તે આજે પણ જોવા મળે છે. રુદ્રકુંડમાં સ્નાન કરી મહાદેવજીની પૂજા કરવાથી બ્રહ્મહત્યાનું પાપ નષ્ટ થાય તેવી પણ માન્યતા છે. કુંડની બાજુમાં સિદ્ધનાથ મહાદેવનું શિવાલય આવેલ છે તો કુંડની બાજુમાં જ રુદ્રેશ્વર મહાદેવનું શિવલિંગ છે. ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલ સત્યમ કોલેજ ખાતે ક્રિએટિવ લર્નિંગ વર્કશોપ યોજાયો હતો. જાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ રોડ ઉપર આવેલ તપોવન સંસ્કાર કેન્દ્ર સ્થિત સત્યમ કોલેજ ઓફ એજ્યુકેશન અને પરમલોક વિજ્ઞાન કેન્દ્ર એન સંયુક્ત ઉપક્રમે ક્રિએટિવ લર્નિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇસરોના વૈજ્ઞાનિક ડોક્ટર મિતુલ ત્રિવેદીએ વક્તવ્ય રજૂ કર્યું હતું. આ વર્કશોપમાં તપોવન સંસ્કાર કેન્દ્રના પ્રમુખ દિનેશ પંડ્યા, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર કેશા પ્રજાપતિ અને કેઆર પટેલ વિદ્યા મંદિરના વિજ્ઞાનના શિક્ષક હેમંતકુમાર જોશી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષક ભવિષ્યના બનનારા છે, એ લોકોએ આ કૌશલ્ય શીખવા જોઈએ, સમજવા જોઈએ અને વિદ્યાર્થીઓ સુધી એને પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ કરવા માટેનો નમ્ર પ્રયાસ આપણા તરફથી થઈ રહ્યો છે. ત્યારે તમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. પ્રદૂષણ ફેલાય તો શું થાય? ઓઝોન આવરણમાં ગાબડું પડે, ઓઝોન આવરણમાં ગાબડું પડે તો પ્રદૂષણ જો ભારતમાં ફેલાય તો ભારતની ઉપરનું જો ઓઝોન આવરણ છે તેમાં પ્રદૂષણ ફેલાય તો ગાબડું ત્યાં પડવું જોઈએ ને? ત્યાં તો ગાબડું પડ્યું નથી. દિલ્હીની ઉપર તો ગાબડું છે જ નહીં, એ તો ઉત્તર ધ્રુવ ને દક્ષિણ ધ્રુવમાં ગાબડા પડે છે, ત્યાં તો પ્રદૂષણ જ નથી. કેમ થાય? અને જે દિવસે કેમનો જવાબ મળી ગયો ને એ દિવસે નવું કેમ ઊભું થશે? કેવી રીતે? આ એક કામ થયું, આમાંથી અવાજ આવે છે પણ એ અવાજ અહીંયાથી સ્પીકરમાં કેવી રીતના ગયો? તો કે વાઇબ્રેશન, ઇલેક્ટ્રિક વાઇબ્રેશન, ઇલેક્ટ્રિક ફ્રિકવન્સીમાં કન્વર્ટ થયું. એની અંદર એ ઇલેક્ટ્રિક ફ્રિકવન્સીમાંથી પાછું ઓડિયોમાં કેવી રીતના કન્વર્ટ થયું? નવો સવાલ, કેવી રીતના? જ્યાં સુધી કેવી રીતના તમે વિચારતા રહેશો ને ત્યાં સુધી નવું કેવી રીતના આવતું જ રહેશે. જે દિવસે એમ માનો કે નવું કેવી રીતના પૂરું થઈ ગયું ને તમારા મગજમાં, એ દિવસે તમારા વિજ્ઞાનનું સફર પૂરી થઈ ગઈ. ભરૂચ એલસીબીએ ઉમરલાના ઇન્દોર ગામની સીમમાં આવેલ ખેતરની ઓડીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 86,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ ઝઘડિયા તાલુકાના ઉમરલા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇન્દોર ગામના પાટણવાડિયા ફળિયામાં રહેતો રસિક નટુ પાટણવાડિયા પોતાના મિત્ર પંથ પટેલના પાણેથાથી ઇન્દોર જવાના માર્ગ ઉપર આવેલ ખેતરની ઓડીમાં વિદેશી દારૂનું જથ્થો સંતાડેલ છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ઓડીમાંથી વિદેશી દારૂના 864 નંગ પાઉચ મળી કુલ 86,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર સહિત બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીએ દહેજના કડોદરા ગામમાંથી બોગસ તબીબને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ દહેજ વિસ્તારમાં એટીએસ ચાર્ટર મુજબની કામગીરીના પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજના કડોદરા ગામમાં ભાડાની દુકાનમાં ડિગ્રી વિના દવાખાનું ખોલી એક ઇસમ મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યો છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી મેડિકલ સાધનો અને દવાઓ સહિતના સાધનો મળી કુલ 7,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડિગ્રી વિના મેડિકલ પ્રેક્ટિસ કરતા મૂળ વેસ્ટ બંગાળ અને હાલ દહેજના કડોદરા ગામમાં રહેતો નીતિશ દીપક વિશ્વાસને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. દહેજના સેજ એક ચોકડીથી થોડી દૂર ખાનગી લક્ઝરી બસના ચાલકને ઝોકું આવતી જતા કન્ટેનર સાથે ભટકાતા શિવ ફાર્મા કંપનીના 4 કર્મચારીઓને ઈજાઓ પહોંચી હતી. ઝઘડિયા તાલુકાના નાના સાંચા ગામ સ્થિત અનુપમ નગરમાં રહેતો યજ્ઞેશકુમાર સંજયભાઈ ચૌહાણ છેલ્લા 6 મહિનાથી દિવ્યા ટ્રાવેલ્સમાં ખાનગી લક્ઝરી બસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે, જેઓ ગત રોજ ભરૂચના શીતલ સર્કલથી દહેજના લખી ગામની શિવ ફાર્મા કંપનીના કર્મચારીઓને બેસાડી કંપની ખાતે જવા નીકળ્યા હતા. તે દરમિયાન દહેજના સેજ એક ચોકડીથી થોડી દૂર ખાનગી લક્ઝરી બસના ચાલકને ધ્રુકો આવતી જતા બસ આગળ ચાલતા કન્ટેનર સાથે પાછળથી ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાલક સહિત
કંપનીની બસમાં સવા 4 કર્મચારીઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને 108ની સેવા મદદ વડે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે દહેજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચની યુવતી અને મોડેલ હિમાની જાંબેરને બેસ્ટ ફિમેલ પર્સનાલિટી ઓફ 2023નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રના પુણે ખાતે બ્યુટી ક્લબ એસોસિએશન દ્વારા ગ્લેમરસ બ્યુટી એવોર્ડ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની લોકપ્રિય અભિનેત્રી સોનાલી કુલકર્ણીના હસ્તે ભરૂચની યુવતી હિમાની જાંબેરેને બેસ્ટ ફિમેલ પર્સનાલિટી ઓફ 2023નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર માટે યોગ કોચ તરીકે સેવા આપતા હિમાની ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ઉપરાંત મેકઅપ આર્ટિસ્ટના વ્યવસાય સાથે સંકળાયેલ છે, જેઓને એવોર્ડ મળતા જ તેઓ ખૂબ ખુશ થઈ ઉઠ્યા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજપારડી ઝઘડિયા માર્ગ ઉપર બાલાજી પેટ્રોલ પંપ નજીક હાઈવે ટ્રક ચાલકે બાઇક સવાર દાદા પૌત્રને ટક્કર મારતા દાદાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાજપારડી ગામના જાંબુડા ફળિયામાં રહેતા મહેન્દ્ર જેરામભાઈ વસાવાના પિતા જેરામ શરદ વસાવા બાઇક લઈ પૌત્ર ધર્મેશ વસાવા સાથે રાજપારડી ઝઘડિયા માર્ગ ઉપર આવેલ ચંદ્રકાંત એન્ક્લેવ શોપિંગ સેન્ટર સ્થિત ડેરીમાં દૂધ ભરવા ગયા હતા, જેઓ ત્યાંથી બાલાજી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવી ઘરે જવા નીકળ્યા હતા. ત્યાં જ પેટ્રોલ પંપ નજીક પૂરપાટ ઝડપે ધસી આવેલ હાઈવે ટ્રકના ચાલકે બાઇક સવાર દાદા પૌત્રને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં દાદા જીરામ વસાવાનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પૌત્રનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત અંગે રાજપારડી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પાલેશ પોલીસે નેશનલ હાઈવે ઉપર વરડિયા ગામ પાસે આવેલ સમા હોટલની સામે સેન્ટ્રો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. પાલેશ પોલીસ મથકનો સવાર પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે નેશનલ હાઈવે ઉપર વરડિયા ગામ પાસે આવેલ સમા હોટલની સામે રોડની સાઈડ ઉપર યાસીન મેમણ તેના રાજસ્થાનના મિત્ર મારફતે મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો લેવા માટે સેન્ટ્રો કાર લઈ આવનાર છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ગાડી અને જાડી ઝાંખરામાં સંતાડેલ વિદેશી દારૂના 156 પાઉચ મળી આવ્યા હતા. પોલીસે 1 લાખનો દારો અને 80,000ની કાર તેમજ 2 ફોન મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલને કબજે કર્યો હતો અને ભરૂચના ખુરશીદ પાર્કમાં રહેતો બુટલેગર મોહમ્મદ યાસીન દાઉદ મેમણ અને વિદેશી દારૂનો જથ્થો આપવા આવેલ બુટલેગર તેજસિંહ નાથુસિંહ ટનકાને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર પાલેજના બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલ ટેસ્લા કેમિકલ કંપનીને તસ્કરો નિશાન બનાવી બોઇલર શેડમાં મૂકેલ SS ની પાઇપ મળી કુલ 49,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સુરતના મોટા વરાછા સ્થિત અભિષેક રેસિડેન્સી 2માં રહેતા વિશાલ મનસુખ જસાણી અન્ય 2 ભાગીદારો સાથે પાનોલી જીઆઈડીસીમાં ટેસ્લા કેમિકલ કંપની ચલાવે છે. જીઓની કંપનીમાં 12 કામદારો અને 2 સિક્યુરિટી સહિત 14 કામદારો નોકરી કરે છે. ગત તારીખ 13 જાન્યુઆરીના રોજ સાંજે તેઓ ઉત્તરાયણ પર્વની રજા હોવાથી કંપની બંધ કરી પોતાના ઘરે ગયા હતા અને 2 સિક્યુરિટી કંપની ખાતે ફરજ ઉપર હતા. તે દરમિયાન તારીખ 14 જાન્યુઆરીના રોજ વહેલી સવારે પાછળની દિવાલ કૂદી 2 તસ્કરો કંપનીમાં પ્રવેશ કર્યો હતો અને SS ની 2 પાઇપની ચોરી કરી નાસી છૂટ્યા હતા, જે બાદ ફરી બીજા દિવસે 3 જેટલા ઇસમો કંપનીમાં પ્રવેશ કરી અન્ય SS ની 2 પાઇપને મળી કુલ 4 પાઇપ 49,000ની મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે કંપનીના માલિકે પાનોલી પોલીસ મથક ફરિયાદ નોંધાવી છે. ચોરીની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. પોલીસે CCTV કેમેરાના ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં આર્મ્સ એક્ટમાં ગુનામાં 2 વર્ષથી વોન્ટેડ આરોપી બાકરોલ બ્રિજ નજીકથી ઝડપી લેવાયો. મૂળ રાજસ્થાન અને હાલ સંજાલી ગામે રહેતો રામાવતાર ઉર્ફે રામકુમાર સ્વામી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના ગુનામાં વોન્ટેડ હતો. પાનોલી પોલીસ MH વાઢેરને આર્મ્સ એક્ટમાં ગુનામાં 2 વર્ષથી ફરાર આરોપી બાકરોલ બ્રિજ ખાતેથી ચાલતો જતો હોવાની બાતમી મળી હતી. સ્ટાફ સાથે બ્રિજથી સંજાલી મહારાજાનગર સુધી પોલીસે વોચ ગોઠવી હતી, જે આવતા તેને કોર્ડન કરી હસ્તગત કરી લેવામાં આવ્યો હતો. હીર ગાંધી હેન્ડીકેપ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગોને બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિયાળાની કડકડતી ઠંડીમાં દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને રક્ષણ મળી રહે તે માટે હીર ગાંધી હેન્ડીકેપ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વડતલ સ્વામિનારાયણ ભરૂચના કોઠારી સ્વામી અને ટ્રસ્ટના સભ્યોના હસ્તે 55 થી 65 જેટલા બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ મનીષ ગાંધી, મીનાક્ષી પટેલ, હર્ષ પંચાલ તેમજ મનોજ સોની તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર મુખ્ય સમાચારો પર.
સંભવિત કોરોનાની ચોથી લહેરને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લા 9 તાલુકામાં કોરોના વેક્સિનેશન ઝુંબેશ હાથ ધરાયું. તમામ તાલુકામાં મળી કુલ 8000 થી વધુ ડોઝ મૂકવાનો લક્ષ્યાંક. ભરૂચના વિવિધ પીએચસી સીએચસી સહિતના સેન્ટરો ઉપર લોકોએ રસીનો ડોઝ લીધો. અંકલેશ્વરના 5 પોલીસ મથક ખાતે ઝડપાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. ડીવાયએસપી અને મામલતદાર સહિતના અધિકારીઓની હાજરીમાં 1 લાખથી વધુની બોટલો ઉપર રોડ રોલર ફેરવાયું. 1 કરોડથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો. અંકલેશ્વરના સજોદ ગામે આવેલ રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મ રોગો મટી જતા હોવાની માન્યતા. બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થવા ભગવાન શિવે કુંડની સ્થાપના હોવાની કથા. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.